સ્વાગત છે તમારું મારી ચેનલ પર। તો આજે આપણે બનાવીશું મગની દાળ અને ચણાની દાળના ભજીયા। તો ચાલો બનાવીએ। તો મેં પહેલા 2 વાડકી ચણાની દાળ અને 1 વાડકી મગની દાળ અડધા કલાક પહેલા 2 મિક્સ કરીને પલાળી રાખી છે। હવે આપણે આ 2 દાળોને મિક્સરમાં ગ્રાઇન્ડ કરી લઈશું। બધી દાળ ગ્રાઇન્ડ થઈ ગયા પછી આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું। પછી આપણે 2 ચમચી લીલા મરચાં, લસણ ને આદુની પેસ્ટ નાખી દઈશું। હવે આને આપણે બરાબર મિક્સ કરી દેવાનું છે। હવે આપણે એક કડાઈમાં તેલ ગરમ કરી લઈશું। તો હવે આપણે ભજીયાને તળી લઈશું। તો હવે આપણા દાળના ભજીયા થઈ ગયા છે તૈયાર। તમે એને ડુંગળી અને મરચાંની સાથે ગરમ ગરમ ખાઓ। જો તમને આ રેસીપી ગમી હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં।